હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે દૂધીના પુડલા બનાવીશું, જો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આમ તો આપણે નોર્મલી બનાવતા હોઈએ છીએ બેસન ને ઘઉંનો લોટ ને છાશ દહીં બધું ઉમેરીને, પણ આ દૂધીના ખૂબ સરસ લાગે છે અને ખૂબ ટેસ્ટી પણ લાગે છે ને એકદમ રૂટીન મસાલા જ છે, એમાં કોઈ બીજું છે બી નહીં. તો હું તમને એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં. જો આમાં મેં 500 ગ્રામ દૂધી સમારીને લીધી છે, પછી મીઠું છે, 1 વાટકી દહીં છે, લસણ અને આદુની પેસ્ટ છે, મરચાં લીધા છે આખા, 1 ટુકડો આદુ છે અને 10-12 કરી લસણની છે, પછી લીલા ધાણા છે, રવો છે જે અડધો બાઉલ છે, 2-4 બરફના ટુકડા છે અને 1 બાઉલ બેસન છે, રૂટીન મસાલા છે અને હિંગ છે. હવે આપણે દૂધીને ક્રશ કરી લઈએ. પહેલા દૂધીને મેં સમારીને પાણીમાં પલાળી દીધી છે. હવે આપણે એને ક્રશ કરી લઈએ. જો આ મિક્સરમાં આપણે દૂધી ઉમેરી દીધી છે. લસણ મરચાં પણ લસણ લગભગ જો 2, 3 ને 7-8 મરચાં છે અને 1 ટુકડો આદુ છે અને 10-12 કરી લસણ છે. હવે એમાં આપણે આ બરફના ટુકડા ઉમેરી દઈશું. પછી 1 ચમચી જીરું ઉમેરીશું. એમાં ક્રશ કરવામાં 1 ચમચી જીરું ઉમેરી દઈશું અને હવે આપણે એને પેસ્ટ બનાવી લઈએ. જો અધકચરું ક્રશ થયું છે. હવે એમાં આપણે આ 1 વાટકી દહીં ઉમેરી દઈએ, જે દૂધી જોડે સરસ મિક્સ થઈ જશે. જો હવે આપણે આ પેસ્ટ ઉમેરી દઈએ. જો હવે એમાં આપણે રવો ઉમેરી દઈશું, જે અડધો બાઉલ લીધો છે મેં. હવે એમાં 1/4 બાઉલ આપણે બેસન લીધું છે, અડધો બાઉલ રવો છે અને 1/4 બાઉલ બેસન છે, તે ઉમેરીને આપણે મિક્સ કરી લઈએ. જો હવે આપણે આ બેસન અને બે મિક્સ કરી લઈએ છીએ. આમાં આપણે પાણી હજુ બિલકુલ ઉમેર્યું નથી. જે આપણે દૂધીની પેસ્ટ બનાવીને ઉમેરી છે ને, એની અંદર જ આ બધું મિક્સ થઈ ગયું છે, રવો અને બેસન. હવે આપણે એમાં મસાલા પણ કરી લઈએ. પહેલાં થોડું આને બરાબર મિક્સ કરી લઈએ, જેથી ગઠ્ઠા નહીં બાજે. જો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. એમાં ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું ઉમેરીએ છીએ. જો 1 ચમચી આપણે મીઠું ઉમેરી દઈએ. પછી અડધી ચમચી સોડા ઉમેરીએ છીએ આપણે. પછી આ લસણ અને આદુની પેસ્ટ છે તે ઉમેરી દઈએ છીએ, એ 1 ચમચી છે. અને હળદર ઉમેરીએ છીએ, અડધી ચમચી હળદર ઉમેરીએ છીએ આપણે. અને 1 ચમચી હિંગ ઉમેરીએ છીએ. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. 1 મિનિટ આપણે ધાણા પણ ઉમેરી દઈએ સાથે. જો ધાણા લગભગ મેં 3 ચમચી લીધા છે. જો હવે આપણે મિક્સ કરી લઈએ બધું સરસ. જો આપણું ખીરું તૈયાર છે. હવે એને આપણે 10-15 મિનિટ રેસ્ટ આપવાનો છે. ત્યાર પછી આપણે એને પુડલા ઉતારીશું. જો એની થિકનેસ આટલી છે, આટલી થિકનેસ એની રહેવા દેવાની છે. અત્યારે કેમ કે રવો છે એટલે પાણી પીશે, તો હજુ 15-20 મિનિટ પછી ખબર પડશે કે આપણે પાણી અંદર ઉમેરવું પડશે કે નહીં. બાકી અત્યારે તો જરૂર નથી પડતી. તમને જો કદાચ એવું લાગે કે જોઈએ છે તો તમે ઉમેરી શકો છો, બાકી અત્યારે નથી લાગતું કે પાણીની જરૂર પડે. પછી 15 મિનિટ પછી જોઈએ આપણે કે ઉમેરવું પડશે કે નહીં તે. હવે આપણે એને ઢાંકીને 15 મિનિટ રેસ્ટ આપવા દઈએ.
જો આપણી 15 મિનિટ થઈ ગઈ છે. હવે જોઈએ આપણે. જો હજુ બી પાણી રેડવાની આપણને કોઈ જરૂર નથી, એની થિકનેસ કમ્પ્લીટ જ છે એટલે આપણે પાણી રેડવાની કોઈ જરૂર નથી. અને સરસ હલકું હલકું બની ગયું છે ખીરું પણ, અને આટલું જ બરાબર છે. જો તો ઉતરશે સરસ. અને આ પેન મૂકી છે, પેનમાં આપણે હવે 1 ચમચો તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે અંદર પુડલો મૂકીશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં ખીરું પાથરીએ. જો આપણે ઉત્તપમ જેવું જ પાથરવાનું છે અને એને 5 મિનિટ એક બાજુ ચડવા દેવાનું છે. એ ચડી જાય એક બાજુ પછી આપણે એને પલટાવી દઈશું. જો હવે આપણે એને પલટાવી દઈએ. જો આ બીજી બાજુ પલટાવ્યું ને, હવે આપણે એને ઢાંકીને 2 મિનિટ થવા દઈએ ફરી પાછા. જો આપણે પલટાવી દીધો છે અને સરસ એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલર મસ્ત શેકાઈ ગયો છે. હવે અને ફૂલી પણ સરસ જાય છે. જે આપણે હાંડવા બનાવી અને ફૂલે છે ને એ રીતે બહુ સરસ ફૂલી પણ જાય છે. જો હવે આપણે એને બહાર કાઢી લઈએ. એ રીતે આપણે બીજો પણ મૂકી દઈએ. હવે જો આવી રીતે આપણે બધા પુડલા ઉતારી લેવાના છે. અને ખૂબ સરસ થાય છે, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સ્પંચ જેવા પોચા પોચા બહુ મસ્ત બનેલા છે અને ક્રિસ્પી સરસ છે. જો આવી રીતે આપણે બધા પુડલા ઉતારી લેવાના છે. હાંડવા કરતાં પણ એનો ટેસ્ટ અલગ છે, પુડલા કરતાં પણ એનો ટેસ્ટ અલગ છે. અને આપણે સોસ સાથે સર્વ કર્યું છે. ખૂબ સરસ લાગે છે. તમે પણ ઘરે એવી રીતે જરૂરથી બનાવજો. ખૂબ ટેસ્ટી છે અને આખો ટેસ્ટ જ એનો અલગ લાગશે તમને. અને એટલા ફાઇન બને છે. આમ દૂધી નહીં ખવાતી હોય ને તો આ રીતે આપણે દૂધીના પુડલા બનાવીને ખવડાવીએ ને તો દૂધી છોકરાઓને પણ ખૂબ સારી હોય છે, આપણને પણ સારી હોય છે ખાઈએ તો તમે જરૂરથી લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ.